જૂનાગઢ જિલ્લાના ગામોમાં દિલ્હીના ધારાસભ્ય રાજેશ ગુપ્તા ઉમેદવાર અને આમ આદમી પાર્ટી કાર્યકર્તાનો ડોર ટુ ડોર પ્રચાર શરૂ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો રણશિંગ ફૂંકાઈ ગયું છે ત્યારે ભાજપ કોંગ્રેસને પછાડવા મઝેવડી ગોલાધર સીટ પરના ઉમેદવાર અને સરપંચને આમ આદમી પાર્ટી દ્વારા ટિકિટ આપવામાં આવી છે અને આમ આદમી પાર્ટી ગામે ગામે જઈને ડોર ટુ ડોર જઈ લોકોને વાસ્તવિકતાથી વાકેફ કરે છે અને લોકોના પ્રશ્નો સાંભળી રહ્યા છે. આમ આદમી પાર્ટી દિલ્હીથી પ્રચારમાં આવેલા ધારાસભ્ય રાજેશ ગુપ્તાએ આ બાબતે ખાસ જણાવ્યું હતું કે લોકોને મજબૂત મનોબળ અને કામ કરનાર વ્યક્તિ સત્તામાં જોઈએ છે. ભાજપની સરકારે અત્યાર સુધી માત્ર વાયદાઓ કરીને વચનો આપી લોકોને લોલીપોપ જ આપ્યા છે. બીજી તરફ દિલ્હીની વાત કરતા જણાવ્યું હતું કે દિલ્હીમાં સ્ત્રીની સુરક્ષા અને બીજા કોઈ અણ બનાવના બને માટે સીસીટીવી, યુવાનોના ઉજ્જવળ ભવિષ્ય માટે સારું શિક્ષણ અને સારી સ્કૂલો, ખેડૂતોને એકર દીઠ 50,000 રૂપિયા આપ્યા છે અમારે દિલ્હીની કેજરીવાલ સરકારે. ત્યારે બીજી તરફ ઉમેદવાર જિજ્ઞેશ હિરપરાએ પણ જણાવ્યું હતું કે અમારા પક્ષ આપના ધારાસભ્યને કોઈ કમાન્ડોની જરૂર નથી, તે નાના માણસો વચ્ચે ગામે ત્યારે કોઈ પણ સિક્યુરિટી વિના આવી બધાને સમજે છે, કારણ કે જે સરકાર ભ્રષ્ટાચાર કરે છે તેમના દુશ્મનો હોય અને એમને કમાન્ડની જરૂર પડે છે. આવનાર દિવસોમાં પ્રજાના કામ કરી આમ આદમી પાર્ટી પૂરા ગુજરાતમાં સત્તામાં આવશે. ભાજપ અને કોંગ્રેસી ત્રાહિમામ પોકારી લોકોએ પોતાના કામ થાય બસ એ જ જોતું છે. બ્યુરો રિપોર્ટ, સ્પીડ ન્યૂઝ 17, જૂનાગઢ. મારું નામ છે જિજ્ઞેશભાઈ પરસોત્તમભાઈ, હિરોપરા ગામ, રૂપાવતી તાલુકો, જિલ્લો જૂનાગઢ, અને તાલુકા પંચાયત ગોલાધરની સીટમાં ફોર્મ ભરેલું છે ઉમેદવારી. આમ આદમી પાર્ટીએ અમને જે મેન્ડેટ આપ્યું છે એને હું આભારી માનું છું અને અમે તન મનથી વિજય બનાવીને દેખાવશું. અને પાણીના, પછી ગામના રોડ, રસ્તા, લાઇટ વગેરે બધા કામ અમે કરી અને દેખાવશું. મેં રાજેશ ગુપ્તા, એમએલએ, વઝીરપુર, દિલ્હી. સર, આપ અભી જો પ્રચાર મેં જુડે હૈ સ્થાનિક કે સાથ, ક્યા કહેના ચાહેંગે સર? મેરા યહી કહેના હૈ કે અબ તક જો વિકલ્પ ગુજરાત કે નિવાસીઓ કે પાસ થે વો એક હી વિકલ્પ થે, ચાહે કોંગ્રેસ હો ચાહે ભાજપ હો, વો એક જૈસી બાતે કરતે થે, એક જૈસે હી કામ કરતે થે, સિર્ફ સત્તા બદલતી થી, દોનો એક જૈસે થે. લેકિન પહેલી બાર એક વિકલ્પ આમ આદમી પાર્ટી કે રૂપ મેં ઉનકે સામને હૈ, જો જાતિ કી ઓર ધર્મ કી બાત નહીં કરતે, બલ્કિ બચ્ચો કી શિક્ષા, ચિકિત્સા યાની ફ્રી દવાઈ, ઇલાજ, બુઝુર્ગો કી પેન્શન, મહિલાઓ કે લિયે કેમરે જૈસી સુરક્ષા કી બાતે કરની, યાની જો જનતા કે મુદ્દે હૈ ઉનકી બાત કરતે હૈ. ઓર મેરા માનના હૈ કે ઇસ બાર લોગ મોટા ભાઈ કે ડર સે નહીં, બલ્કિ નાના ભાઈ કે પ્યાર સે વોટ કરેંગે, વિકાસ કે નામ પે વોટ. દિલ્હી મે જો અભી કિસાનો કા જો પ્રશ્ન હૈ કઈ દિનો સે ઉલઝા હુઆ હૈ, તો ગુજરાત મે ક્યા કહેના ચાહેંગે અગર એસા હો તો? મેરા યે કહેના હૈ કે જો દિલ્હી મે તો હાલાંકિ ખેતી કમ હોતી હૈ, ઉસકે બાવજૂદ હમ લોગો ને જબ 3 સાલ પહેલે વહાં ઓલે ગિરે તો કિસાનો કે લિયે 50,000 રૂપિયે પ્રતિ એકડ કા મુઆવજા દિયા. ઓર આજ ભી જો કિસાન દિલ્હી કે બોર્ડર પે બેઠે હૈ ઓર મોદીજી કી પોલીસ ને ઉનકો વહાં રોકા હુઆ હૈ, દિલ્હી કે અંદર નહીં આને દે રહે હૈ, લેકિન ઉનકે લિયે જિતની ભી વ્યવસ્થા હો સકતી હૈ વો માનનીય મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ જી લગાતાર કર રહે હૈ. ઓર હમારા આમ આદમી પાર્ટી કા યે માનના હૈ કે તીનો કાનૂનો કો જિતની જલ્દી હો સકે ઇન તીને કાલે કાનૂનો કો વાપસ લેના ચાહીએ, ક્યોંકિ જેઓ ચાહતે હી નહીં હૈ, જબ કિસાન નહીં ચાહતે. અગર જૈસે મેં હમેશા કહેતા હું કે પત્રકાર ભાઈ હૈ ઉનકે લિયે મેં આપકે લિયે કોઈ કાનૂન બના દું જો આપકો અચ્છા ના લગે, તો એસે કાનૂન કા ફાયદા ક્યા હૈ? તો કાનૂન વો હોને ચાહીએ જો જનતા કે હિત મેં હો, ક્યોંકિ સરકાર જનતા કી હૈ, જનતા ચુનતી હૈ, એમપી, એમએલએ, મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી જનતા કે સેવક હૈ, ઉનકે માલિક નહીં હૈ. તો જનતા જો ચાહે વહી કરના ચાહીએ, કિસાન જો ચાહતે હૈ વહી કરના ચાહીએ.